ચાલો વિદ્યાર્થી હવે આપણે પ્રશ્ન નંબર 49 જોઈએ ધાતુઓ અને અધાતુઓ ધાતુ અને અધાતુ વિદ્યુતનું આખું વાહન કઈ રીતે થતું જોવા મળે છે જોઈએ એક પછી એક મુદ્દા એકદમ સરળથી એમસીક્યુ માટે પણ ઉપયોગી થાય ખાસ બે પટ આપણે યાદ રાખશું એક સંયોજકતા પટ અને બીજું છે વાહકતા પટ જોઈએ પર કોઈ ભી વાહક પદાર્થ એટલે કે જે વિદ્યુતનું વહન કરે છે એ વાહકમાં વિદ્યુતનું વહન કેના દ્વારા થાય તો કે કા એક ઇલેક્ટ્રોન હોય એમાં મુક્ત કા પછી આયન હોય કોઈ પણ પદાર્થ વિદ્યુતનું વહન ત્યારે જ કરે ઘણી વખત કીધું કે જ્યારે આનો વીજમાં પછી નેગેટિવ હોય પોઝિટિવ હોય વીજભાર ગતિ કરતો હોય છે તો જો આયન આપણે શું કીધું વાહકમાં વિદ્યુતનું વહન ઇલેક્ટ્રોન અથવા અયનોની હિલચાલ એના હલનચલનને કારણે હોય છે તો ધાતવીય વાહકોમાં પ્રથમ અને વિદ્યુત વિભાગીયના દ્રાવણોનો બીજા વિભાગમાં સમાવેશ કરેલ છે ટૂંકમાં ધાતવીય વાહકો બરાબર એનો આપણે પહેલા અત્યારે અભ્યાસ કરીશું પછી આગળનું ચેપ્ટર આવશે વિદ્યુત રસાયણ એમાં દ્રાવણોની વિદ્યુતીય વાહકતા એનો આપણે બીજા વિભાગમાં સમાવેશ કરીએ છીએ ટૂંકમાં અત્યારે ઘન પદાર્થો જે વિદ્યુતનું વહન દર્શાવે છે ધાતુ અધાતુ અવાહક પદાર્થ એની ચર્ચા કરવાની છે ચાલો ઓકે હવે જોઈએ ધાતુઓ ઘન અવસ્થામાં કે પછી પીગલી અવસ્થામાં હોય તે વિદ્યુતનું વહન કરે જ છે ઘન અવસ્થામાં તેમજ પીગલી અવસ્થામાં ધાતુ વિદ્યુત એનું કારણ એટલું જ કે એમાં મુક્ત ઇલેક્ટ્રોન છે ઇલેક્ટ્રોન ગતિ કરી શકે છે ધાતુઓની વિદ્યુતીય વાહકતા એ પ્રતિ પરમાણુ મળતા એક પરમાણુમાં મળતા સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા ઉપર આધાર રાખે છે જુદી જુદી ધાતુની બાહ્યતમ કક્ષા જે મુક્ત ઇલેક્ટ્રોન છે સ્થાનાંતરિત ઇલેક્ટ્રોન છે બળ દરેક ધાતુમાં એક સમાન ઇલેક્ટ્રોન ન કોઈમાં એક બે ત્રણ એમ જુદી જુદી સંખ્યામાં એની સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે એના ઉપર એ ધાતુની વિદ્યુતીય વાહકતા આધાર રાખે છે કોઈ ધાતુ વધુ પ્રમાણમાં વિદ્યુતનું વહન કરે તો કોઈ ધાતુ થોડું તેના કરતા પ્રમાણ ઓછું બી હોઈ શકે બરાબર ધાતુ પરમાણુની પરમાણીય કક્ષો sp d f આપણે ભણી ગયા છે એ પરમાણીય કક્ષો પર એકબીજા સાથે પહેલા મિશ્ર થાય અને એમાંથી પહેલા તો આણ્વીય કક્ષો પરમાણીય કક્ષકો મિશ્ર થાય અને શું રચે છે આણ્વીય કક્ષો અને એ પણ એવી આણ્વીય કક્ષકો જેની ઊર્જા એકબીજાની એટલી નજીક હોય જે આણ્વીય કક્ષકોની ઊર્જાઓ નજીક હોય એનું પાછું મિશ્રણ થાય એમાંથી પટ બરાબર પટ શક્તિ પટ પણ કહેવામાં આવે છે ઓલ કોર્સમાં એને શક્તિ પટ પણ કહેતા હવે આણ્વીય કક્ષકો એકબીજા સાથે મિશ્ર થાય અને શક્તિ પટનું નિર્માણ કરે છે અને થોડીક ચર્ચા હવે આ શક્તિપટ કેવા હોય જે આણ્વીય કક્ષકોના મિશ્રણથી બનેલા બે પ્રકારના છે એક છે સંયોજકતા પટ અને બીજું છે વાહકતા પટ સંયોજકતા પટ કે જેમાં ઇલેક્ટ્રોન હોય છે અને વાહકતા પટ જે ખાલી હોય છે કોઈ પણ પદાર્થ ધાતુ વિદ્યુતનું વહન ત્યારે જ દર્શાવે કે જ્યારે એમાંના સંયોજકતા પટના ઇલેક્ટ્રોન સાંભળજો એ આસાનીથી વાહકતા પટમાં અને વાહકતા પટમાંથી સંયોજકતા પટમાં આસાનીથી હલનચલન હરીફરી શકતા હોય તો એ વિદ્યુતનું વહન દર્શાવશે અને ધાતુઓમાં એવું જ સંયોજકતા પટની શક્તિ ઓછી હોય વાહકતા પટની શક્તિ વચ્ચે વધુ હોય છે અને એમની વચ્ચે શક્તિનો તફાવત હોય એને એનર્જી ગેપ પણ કહેવાય છે બટ એ ગેપ અવાહકમાં વધુ હોય ધાતુમાં એ ગેપ હોતો જ નથી અથવા એમ કહી દઉં કે સંયોજકતા પટ અને વાહકતા પટ એકબીજા સાથે જોડાયેલા હોય છે પરિણામે સંયોજકતા પટના ઇલેક્ટ્રોન આસાનીથી વાહકતા પટમાં અને વાહકતા પટમાંથી સંયોજકતા પટમાં મુક્ત રીતે બરાબર હલનચલન કરી શકે છે એટલે ધાતુ વિદ્યુતની વાહક આપણે કહીએ છીએ જો અહીંયા ખાલી પટ જ કીધેલું જોઈએ જો આ પટ અંશતઃ ભરાયેલા એટલે બે માં થોડા થોડા એટલે ઇલેક્ટ્રોન હલનચલન દર્શાવે છે ભરે અથવા તો તે ઊંચી ઊર્જા વાળા નહીં રોકાય કે જેમાં ઇલેક્ટ્રોન ના હોય એવા વાહકતા પટ સાથે વ્યાપ્ત થઈ જાય જોડાયેલો હોય
અહીં આપણે દર્શાવેલું છે અંશકમાં ભરાયેલ પટ બરાબર આ સંયોજકતા પટ તો આ વાહકતા પટ છે બાળકો બંને જોડાયેલા છે અહીંથી એટલે ઇલેક્ટ્રોન આમાંથી સમિશ્રિત પટ ખ્યાલ આવ્યો અથવા બેમાં 50-50% ઇલેક્ટ્રોન ગોઠવાયેલો તો ઇલેક્ટ્રોન આસાનીથી આમાં હરી કરી શકે એ વચ્ચે કોઈ ગેપ નથી જા પિક્ચર પર જોઈએ જ્યારે અવાહકમાં શું છે આ ખાલી પટ અભરાયેલ પટ અને સંયોજકતા પટ કહેવાય છે ઓડ કોષ મુજબ અને વાહકતા પટ કહેવાય છે અને ઈજી કહેવાય એનર્જી ગેપ જેની શક્તિ ઓછી હોય ખ્યાલ આવે સંયોજકતા પટને આ ઇલેક્ટ્રોન રહે અવાહકમાં ઉભું એ વચ્ચે ગેપ હોય એટલે ઇલેક્ટ્રોન કૂદીને આમાં જઈ શકતા નથી માટે અવાહક બને જેવી ધાતુમાં શું હોય છે ઇલેક્ટ્રોન આસાનીથી આમાં હરી ફરી શકે છે એકબીજા સાથે વ્યાપ થાય તો ઇલેક્ટ્રોન સરળતાથી વિદ્યુત ક્ષેત્રની અસર હેઠળ બરાબર અને ધાતુ વાહકતા દર્શાવે છે બરાબર આ આપણે આકૃતિમાં જોયું ધાતુ માટે આ અવાહકમાં ગેપ છે હવે અવાહક માટે લાસ્ટ મુદ્દો જોઈએ જો ભરાયેલા સંયોજકતા પટ અને પછીના ઉપરના નહીં ભરાયેલ પટ વાહકતા પટ વચ્ચેની જે જગ્યા છે તે આપણી વધારે હોય છે અને અવાહકમાં વધારો હોય તો ઇલેક્ટ્રોન તેમાં કૂદી શકે નહીં અને તેવા પદાર્થ વાહકતા ખૂબ જ ઓછી હોય છે અથવા તો અવાહક હોય છે કારણ કે ઇલેક્ટ્રોન આમાં કૂદી નથી શકતા હા જો ગેપ ઓછો હોય તો જે અર્ધવાહકમાં આપણે ભણશું આગળ નવા ક્વેશ્ચનમાં કે એને ગરમ કરો તો એ થોડો ગેપ હોય તો કૂદી જઈ શકે અને આને તો ગરમ કરવાની જરૂર નથી સામાન્ય તાપમાને પણ વાહકતા દર્શાવે છે અત્યારે અવાહકની વાત તો એમાં ગેપ વધુ છે બાળકો ગેપ વધારો હોય તો ઇલેક્ટ્રોન તેમાં કૂદી શકે નહીં તેવા પદાર્થની વાહકતા ખૂબ જ ઓછી હોય અને તે અવાહક તરીકે વર્તુણા દર્શાવે છે આપણું ટાઇટલ જે હતું બાળકો ધાતુ અને અધાતુ ખ્યાલ અધાતુ અવાહક હોય છે મોટા ભાગ ક્લિયર આ પ્રશ્ન અહીંયા પૂર્ણ થાય છે જય હિન્દ બાળકો